કેશોદના નાની ઘસારી ગામે અધિક માસની ઉજવણી કરતી મહિલાઓ લક્ષ્મીનારાયણ સ્વરૂપે ગોરબાઈની પૂજા અર્ચના સાથે ખેતરો ખેડી આત્મકલ્યાણ માટે વિવિધ મહત્વ સાથેની વાતો સાંભળી અધિક માસની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. હાલમાં અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ ચાલી રહ્યો છે. હિન્દુ ધર્મમાં અધિક માસનું વિશેષ મહત્વ છે. જ્યોતિષ ગણતરી મુજબ 3 વર્ષ પછી ચંદ્ર મહિનામાં 1 વધારાનો મહિનો ઉમેરવામાં આવે છે, જેને અધિક માસ કે પુરુષોત્તમ મહિનો કહેવામાં આવે છે. પુરુષોત્તમ માસમાં સ્નાન પૂજા વિધિ અને દાનનું વિશેષ ફળ મળે છે અને તમામ પ્રકારના દુઃખો દૂર થાય છે અને આત્મકલ્યાણ માટે મહિલાઓ દ્વારા પુરુષોત્તમ ભગવાનનું વ્રત વાર્તાઓ કરવામાં આવે છે. તેવું માનવામાં આવે છે કે વર્ષો પહેલાં નદી કિનારે મહિલાઓ દ્વારા ગોરબાઈનું પૂજન કરી અધિક માસની ઉજવણી કરવામાં આવતી. હાલ પરિસ્થિતિને અનુરૂપ આજુબાજુના વિસ્તારમાં રહેતી મહિલાઓ દ્વારા વાડી વિસ્તારમાં અધિક માસની પૂજા કરવામાં આવી રહી છે. કેશોદ તાલુકાના નાના ઘનસારી ગામે વાડી વિસ્તારમાં રહેતા કારાભાઈ ભેટારિયાના ઘરે મહિલાઓ દ્વારા અધિક માસની ઉજવણી કરવામાં આવી રહી છે, જ્યાં લક્ષ્મીનારાયણ સ્વરૂપ માટીના ગોરબાઈ બનાવી મહિલાઓ દ્વારા દરરોજ અબીલ ગુલાલ કંકુ ચોખાનો ચાંદલો કરી દર્શન પ્રદક્ષિણા કરવામાં આવે છે. ખેતર ખેડી ધાન્યનું વાવેતર કરવામાં આવે છે. પ્રસાદ ધરી દરરોજના દિવસના મહત્વની સાથેની વાર્તા કરવામાં આવે છે અને પૂજા અર્ચના આરતી પ્રસાદી વાર્તાઓ સાથે દરરોજ શ્રદ્ધાપૂર્વક પુરુષોત્તમ માસની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ગોવિંદ હડિયા, ZSTV, કેશોદ.